ખૂબ જ ક્રિસ્પી અને એકદમ ખાવામાં સુપર સોફ્ટ નવી રીતે ચકરી. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગનુજ કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટને બાફવાની એકદમ અલગ રીત સાથે. ખૂબ જ ક્રિસ્પી અને ક્રન્ચી, મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી ચકરીની રેસીપી અને એકદમ પરફેક્ટ ચકરી બનાવીશું. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં ચકરી બનાવવા માટે આપણે લોટ બાફીશું. એના માટે આપણે કોઈપણ ડબ્બો કે આ રીતનું વાસણ લઈશું અને એમાં લોટને ચાળીને એડ કરીશું. તો અહીંયા મેં ઘઉંનો લોટ 2 કપ લીધો છે. આ રીતે લોટને લેવલ કરી લેશું અને ઉપરથી કપડાથી ઢાંકી દેશું. હવે આપણે એકદમ સરસ એવી ડીશ લઈ લેશું. જે વાસણ હોય એનું ઢક્કન કે આ રીતની ડીશ લેવાની અને એને આ રીતે કપડાથી બાંધી લેવાની. હવે લોટને બાફવા માટે કોઈપણ આ રીતે કડાઈ કે સ્ટીમર રાખી દેવાનું. તો અહીંયા મેં કડાઈ રાખી છે, એની અંદર આ રીતે એક સ્ટેન્ડ રાખી અને આપણે જે ડબ્બામાં લોટ રાખ્યો છે તે એડ કરી દેશું અને ઉપરથી આપણે આ રીતે ડીશને ઢાંકી દેશું. હવે આપણે પેનને ઢાંકીને 15 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. બધો લોટ સરસ રીતે બફાઈ જશે. આ રીતે તમે લોટને બાફશો તો લોટ છે એ એકદમ સરસ એવો છૂટો છૂટો બફાશે, એ કડક પણ નહીં થાય. તો લોટ હવે આપણો બફાઈ ગયો છે 15 મિનિટ પછી. તો આપણે એકવાર આ રીતે પ્લેટને ખોલીને જોઈ લઈએ. આ રીતે કપડું બાંધવાથી એમાં એક પણ વડાળના ટીપા નથી પડ્યા અને લોટ પણ એકદમ છૂટો છૂટો સ્ટીમ થયો છે. તો આ રીતે એકદમ સરસ એવો સ્ટીમ કર્યા પછી લોટને આપણે કાઢી લેશું અને લોટને આપણે હલકો ઠંડો થવા દેશું. ઠંડો થયા પછી આપણે એને એક મોટા વાસણમાં કાઢી લેશું, જેમાં આપણે ચકરીનો લોટ બાંધવાનો હોય તે વાસણમાં એડ કરી દેશું. હવે મસાલા એડ કરીશું. તો 2 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. તલથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને 1 ટીસ્પૂન જીરું એડ કરીશું, 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો તીખાશ તમને જેટલી પસંદ હોય એ પ્રમાણે એડ કરવાની. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ. બધી વસ્તુને પહેલાં એકવાર મિક્સ કરી લેશું. તો આ રીતે બધા ડ્રાય મસાલાને મિક્સ કર્યા પછી આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને મોણ માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો 2 કપ લોટ સાથે આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું, વધારે તેલ એડ નહીં કરવાનું. એકદમ સરસ રીતે તેલને મિક્સ કરી લેશું અને હવે આ લોટને આપણે છાશમાં બાંધીશું. તો અહીંયા મેં 1 કપ છાશ લીધી છે અને આ છાશ મેં ઘાટી આવે તે લીધી છે. અહીંયા તમે છાશની જગ્યાએ દહીંનો પણ યુઝ કરી શકો છો. જો તમે દહીંનો યુઝ કરવાના હોય તો તમારે 1/2 કપ દહીં લેવાનું અને એની સાથે 1/2 કપ પાણી લેવાનું અને આ રીતે થોડું થોડું એડ કરી આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે બાંધી લેવાનો. રોટલીના લોટથી થોડો સોફ્ટ બાંધવાનો, જેથી ચકરી છે એકદમ સરસ રીતે બને. અને આ લોટને આપણે રેસ્ટ આપવાની કોઈ જરૂર નથી, રેસ્ટ નહીં આપવાનો. તરત જ આપણે એમાંથી આ રીતે થોડો લોટ લઈ અને એને સિલિન્ડરનો શેપ આપી દેશું. તમે જુઓ આ રીતે સરસ એને સિલિન્ડરનો શેપ આપ્યા પછી આપણે ચકરી પાડવાનું મશીન લેશું અને એનાથી આપણે ચકરી પાડીશું. તો આ રીતે મશીન લીધા પછી આપણે એમાં એકદમ સરસ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. તો તેલથી ગ્રીસ કરવાથી લોટ ચોટશે નહીં અને આ રીતે સંચામાં આપણે બધો લોટ ભરી લેશું. હવે મશીનને બંધ કરી અને આપણે ચકરી બનાવવાની શરૂઆત કરીશું. તો ચકરી બનાવવા માટે તમે 2 રીતે ચકરી બનાવી શકો. તો આ રીતે મેં ડીશ લીધી છે, એમાં આપણે આ રીતે મશીનને ફેરવતા જશું. આ રીતે મશીનને ફેરવતા જશું. તમે જુઓ એકદમ સરસ એવું ચકરીનું મિશ્રણ બહાર નીકળે છે. તો આ રીતે આપણે એક વાર જેટલી ચકરીને બનાવી હોય એ રીતે કરી લેવાની અને પછી આપણે એમાંથી ચકરી વાળીશું. તો તમે આ રીતે લોટ લઈ લેજો અને આ રીતે તમે હાથથી પણ ચકરી બનાવી શકો છો. તો પહેલાં આ રીતે સાઈડથી થોડું હલકું પ્રેસ કરી દેવાનું, વધારે પ્રેસ નહીં કરવાનું. પછી આ રીતે આપણે રાઉન્ડ ફેરવતા જશું એટલે એકદમ પરફેક્ટ આપણી ચકરી બનીને તૈયાર થશે. તમે જુઓ આ રીતે પણ તમે ચકરીને બનાવી શકો અને સાઈડથી આ રીતે તમારે પ્રેસ કરી દેવાની.
तो तमारे जेवड़ी साइजनी चकरी एक साथे बनावी होय ए रीते बनावानी। हवे बीजी रीत में तमे डायरेक्ट मशीन ने फेरवता जाय अने चकरी ने बनावी सको छो। तो आ रीते चकरी ने साइड ने पहला आ रीते गोल करी देवानी अने मशीन ने आ रीते गोल गोल फेरवतु जवानु जेथी चकरी एकदम जल्दी थी गोल गोल बनती जाय। तमे जुओ आ रीते અને આ રીતે આપણે બધી જ ચકરીને બનાવી અને તૈયાર કરી લેવાની। એક સાથે બધી ચકરી નહીં બનાવવાની, જેમ જેમ આપણે ચકરીને તળતા જઈએ તેમ તેમ ચકરી બનાવતી જવાની, નહીંતર ચકરી છે એ ડ્રાય થઈ જશે અને સરખી નહીં બને। તો તમે જુઓ આ રીતે ચકરી બન્યા પછી આપણે આ ચકરીને ફ્રાય કરીશું। તો ચકરીને ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું, આપણે થોડું ચેક કરી લઈએ। તો આ રીતે તેલમાં ટુકડો એડ કરીએ લોટનો, તો થોડી વાર રહી તરત જ ઉપર આવે છે। તો હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈએ અને ચકરીને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને આ રીતે એક સાથે તેલમાં જેટલી ચકરી આવે એટલી એડ કરતી જવાની। તો આ રીતે મેં ત્રણ ચકરી એડ કરી દીધી। હવે આપણે ચકરીને ફેરવવા માટે ઉતાવળ નથી કરવાની, ચકરી તેલમાં પોતાની રીતે જ ઉપર આવે પછી આપણે એને સાઈડની ચેન્જ કરીશું। તો હાઈ ફ્લેમ ઉપર જ આપણે એક સાઈડથી ચકરીને ક્રિસ્પી કરી લેવાની। તમે જુઓ થોડીવાર પછી બબલ્સ ઓછા થયા અને ચકરી તેલમાં દેખાવા લાગી। તો આ રીતે ઉપર આવવા લાગે પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ આપણે આ ચકરીને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું અને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આ ચકરીને ફ્રાય કરીશું। તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને પછી આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું જેથી ચકરી અંદર સુધી એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય। અને આ રીતે સાઈડને ચેન્જ કરતા જઈ એકદમ સરસ એવી ગોલ્ડન કલર અને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લેશું। તો તમે જુઓ થોડીવાર પછી ચકરી તેલમાં ગયા પછી એમાં બબલ્સ એકદમ ઓછા થઈ ગયા અને એનો કલર પણ એકદમ સરસ એવો ગોલ્ડન અને ક્રિસ્પી આવી ગયો। તો આ રીતે ચકરી ફ્રાય થઈ જાય પછી આપણે એને કાઢી લેવાની। આ સેમ પ્રોસેસથી આપણે ચકરીને બનાવતા જશું અને ફ્રાય કરતા જશું। તો આ રીતે તમે પણ ઘઉંના લોટને બાફવાની એકદમ નવી રીત સાથે ઘરે જ ચકરીની રેસીપી જરૂરથી બનાવજો અને ઘઉંના લોટની ચકરી બધાને ખૂબ પસંદ આવશે, સાથે ખૂબ જ ટેસ્ટી બનશે અને આ ચકરીને બનાવી તમે મહિના સુધી પણ સ્ટોર કરી શકશો। તો આ રીતે તમે આ ચકરીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો। તો આ ચકરીની રેસીપી તમે ક્યારે બનાવો છો તે કમેન્ટમાં મને જરૂરથી જણાવજો। તમને આ રેસીપી કેવી લાગી તે પણ જણાવજો। રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો।